वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। श्री सहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्री गुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान की जय। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधाज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। શ્રી હરિચરિત્રામૃત સાગર પૂર છઠ્ઠું તરંગ 34મું ભગવાન શ્રીહરિ મોળીમાં દરબાર રઘાભાઈને ત્યાં ધર્મની વાત કરે છે। સત્સંગ મે હરિજન સંત કો તાન દેખે નૃપતે હ। મોળી ગામના તે દરબાર રઘાભાઈએ આ સત્સંગમાં જોયું। ઉન્હોને સત્સંગ મે દેખા, કેસા દેખા, સત્સંગ મે હરિજન સંત કો, ઉન્હોને દેખા કુછ મહાત્મા હૈ, કુછ ગૃહસ્થી લોગ હૈ, કપડે સે મહાત્મા બનના, मुसीबत के कारण संसार में रहना ये और बात है, लेकिन हमारा हृदय सचमुच ही संत जैसा बने। गुजराती में कहवाई छे, कपड़ा बदलवा सेल्ला छे, काळजा बदलवा सेल्ला नथी। वैसे कह सकते हैं कि हमारी ज्यादा धार्मिकता प्रवृत्ति से है। हम प्रवृत्ति से धार्मिक है, लेकिन वृत्ति से धार्मिक है या नहीं, बहुत बड़ा सवाल है। एक सेंटेंस में बहुत कुछ आ गया। प्रवृत्ति से तो हम धार्मिक है, कथा करना बहुत बड़ी बात होती है। मैं कथा कर रहा हूं, आप कथा सुन रहे हैं। जिन हरि कथा सुनी नहीं काना, श्रवण रंध्र अहि भवन समाना। कथा सुनने का महिमा महत्व हमारे शास्त्रों में कितना दिखाया है। रुदन्ति सर्व पापानि कथाया श्रवण क्षणे। कथा को सुनते ही हमारी सभी व्यथा मिट जाती है, सभी व्यथा। अगर व्यथा मिटती नहीं है तो या तो कथा की कथा जो है वो झूठी है, या तो कथा सुनने की जो रीत है वो झूठी है। व्हाट इज द एग्जामिनेशन फॉर द पारसमणि? पारसमणि नो टेस्ट शू हो सके? एनी पासे लोढ़ू लई जाओ, एने अडाड़ो, સોનું થાય તો પારસમણી સાચી, અને ના થાય તો બોલો ડોલર સાચા છે ખોટા કેમ ખબર પડે? તમે જાઓ સ્ટોરમાં વાપરો, વસ્તુ મળી જાય તો સાચા, અને ના મળે તો સીધું ગણિત છે। એવી જ રીતે કથા પ્રવૃત્તિથી આપણે કરીએ છીએ। किसी ने बहुत अच्छा लिखा है, बाय प्रोफेशन
वी आर रिलीजियस बट बाय पैशन वी आर नॉट रिलीजियस। जगत में हम देखते हैं लोग पैशन से काम करते हैं, समझते हैं ना पैशन शब्द अंग्रेजी का। अब ज्यादातर सब कुछ दुनिया में दो तरह का, एक बिजनेस लेवल से होता है जिसको कहते हैं प्रोफेशनल, और एक जिंदा दिली से होता है जिसको कहते हैं पैशन से किया हुआ काम। माइकल एंजेलो, स्टीव जॉब्स, बिल गेट्स, इन लोगों ने जो जगत में काम किया है प्रोफेशन के कारण वो नहीं घुसे, उसके उनके हृदय में एक भावना पड़ी थी कुछ करना है, एक उम्मीद थी और उसी उम्मीद से उन्होंने काम किया। बहुत ही बढ़िया ये बात है। देखिए, सत्संग में हरिजन संत को तान देखे नृपते, हरिज रिझावन हित ही और दिल भावन कहे। सत्संग में हरिजन संत को मूली गांव में दरबार रघा भाई ने देखा, यहां महात्मा लोग है, गृहस्थी लोग है, लेकिन उनका तान, उनका लक्ष्य बहुत ऊंचा है। कैसा है? हरे रे जावन हित हे, सभी के हृदय में एक ही भावना है, भगवान ने राजी करवा छे। और दिल भावन के, हृदय में दूसरा किसी भी तरह का भाव नहीं है, भगवान ने राजी करवानी भावना छे ने, एमां बधुं ज आवी गयुं, कशुं बाकी रह्युं। भगवान राजी क्यारे करी सके जीव? स्वार्थ जाए त्यारे। स्वार्थ जाए पछी आ दुनियानी कोई वस्तु अंदर खोटी रही सके खरी? गुणात्यानंद स्वामी एटला माटे तो कहे छे, मोटामां मोटी सेवा कही तो मोटा साधुनी अनुवृत्ति में रहेवू एज मोटी सेवा छे। गोपालानंद स्वामी एटला माटे वात करी, शू अखंड वृत्ति राखवा करता पण अनुवृत्ति राखवी ते श्रेष्ठ छे। दरबार रघा भाईए जोयू, दरेक संतोने, दरेक भक्तोने एक ज दिल में भावना छे, हरे रे जावन हित हे और दिल भावन के, हरे खात पीत ओढ़त ही। उन्होंने दूसरी बात देखी, सत्संग में क्या देखा? गृहस्थी लोग देखे, महात्मा लोग देखे, इनका आश्रम अलग था लेकिन उनका आशय एक था। और भी देखा, क्या देखा? भगवान थे। हरी खात पीत ओढ़त ही वाहन बैठत जो धर्म रखन पर भाव ही दिन दिन अधिक सो। उन्होंने देखा भगवान है, कोई भक्त प्रसाद लाता है तो भगवान उनको खाता है, भगवान खा रहे हैं, अंगीकार करते हैं। कोई भगवान के लिए अच्छी मिठाई, कोई मेवा ला रहे हैं। रघा भाई पोते सत्संगी नथी, आज जोई रह्या छे, आगळनी कथा खबर छे ने। भगवान जमे छे, पीवे छे, कोई वस्त्र ओढ़े छे, कोई सारा कपड़ा लावे तो पहरे छे, कोई सारा वाहन लावे तो बेसे छे, पण आ बधुं करे छे भगवान, पण एमने नथी खावू, एमने नथी पीवू, एमने नथी ओढ़वू, एमने नथी फरवू। धर्म रखन पर भाव हे दिन दिन अधिक सो। उन्होंने देखा भगवान के हृदय में एक ही तमन्ना है कि मेरे पास आए हुए जीव को मुझे धर्म के रास्ते पर चलाना है, उसको सही दिशा दान देना है। भगवान ने एक दान छे, जीव प्राणी मात्र ने धर्म ना मार्गे वाळवा छे, अने जीव प्राणी मात्र भगवान ना योग में आया छे, ने एक दान छे, महाराज जेम राजी थाय एम अमारे करवू छे। सांभळो, दरेक क्रिया में श्रीहरि ने धर्म पढ़ावामां ज अधिक अधिक भाव हतो। श्रीहरिनु देशोदेश में विचरण, अपार सामर्थ्य ने बतावु इत्यादि प्रवृत्ति में पण धर्म दृढ़ करावानो ज भाव हतो।
આજે કહી શકાય માણસ જે કંઈ કરે છે ને એમાં છટકબારી ક્યાં છે ને એ શોધે છે, છીંડું ક્યાં છે ને એ જ શોધે છે. કેવી રીતે હું ઓછું કરું, જાજુ મેળવી લઉં, ભગવાનનું તાન છે ધર્મ પાળવો અને પળાવવો. આખી કથા સાંભળવા જેવી છે. હમણાં પૂજ્યપાદ ગુરુજી પધાર્યા હતા, સહજાનંદ સ્વામીરેન પ્રગટત આ સમયે આ કથા આપણે સાંભળી હતી, અને એમાં પૂજ્યપાદ ગુરુજીએ મતિયા પાખંડી માણસોની વાત કરી હતી. ભેખ પંડિત પિયર મારું રે, ત્યાં રહેવું લાગે મને સારું રે. આજે જે માયાનું તાંડવ ચારી બાજુ ચાલુ રહ્યું છે, ધર્મના માર્ગમાં, સાધુ સંન્યાસીના માર્ગમાં જે કળિયુગમાં માયાએ પ્રવેશ કર્યો છે, એ કથાઓ ગુરુજીએ ઘણી બધી આપણને સંભળાવી હતી. સાંભળીએ, ખૂબ સુંદર મહારાજ વાત કરે છે. પૂજ્યપાદ ગુરુજીની કથાને થોડી સંભાળીએ, પાછળની વાતોને તાજી કરીએ, આ સત્સંગનો સાર જ એટલો છે. અધર્મથી બચીએ અને ધર્મના માર્ગે આગળ વધીએ. કથા સાંભળ્યા પછી જો કથા જીવનમાં ઉતારી નહીં તો વ્યથા દૂર થવાની નથી. મંદિરમાં આવ્યા પછી આપણા મનમાંથી મલિનતા જો કાઢી નથી તો મંદિરમાં આવવું એ સાર્થક નથી. પૂજા કર્યા પછી બીજા જીવોને પીડા આપવાનું બંધ કરતા નથી તો એ ખરેખર પૂજા તે પૂજા નથી. હમણાં મેં તમને કહ્યું ને, પ્રવૃત્તિથી આપણે ધાર્મિક ચોક્કસ છીએ, વૃત્તિથી આપણે ધાર્મિક થવું પડશે. એઝ એ પ્રોફેશન વી આર એક્ટિંગ લાઈક રિલિજિયસ, વી આર એક્ટિંગ. સમજો છો ને તમે? બહુ પરફેક્ટ શબ્દ છે અંગ્રેજીનો, યુ કેન અન્ડરસ્ટેન્ડ ઇટ. એઝ એ પ્રોફેશન વી આર એક્ટિંગ લાઈક રિલિજિયસ, પણ શું હોવું જોઈએ? એઝ એ પેશન, આપણા હૃદયની એક ભાવના, એક ઉર્મિ, એક તમન્ના હોવી જોઈએ. નહીં, મારે આમ જ કરવું છે. દેહમ પાત્યામી, કદાચ દેહ પડી જાય તો પણ ચિંતા નથી, આમ જ કરવું છે. અમેરિકા આવવાની તમન્ના હતી, એક નંબરમાં, બે નંબરમાં, એક દિવસમાં કે મહિનામાં 6-6 મહિના મહેનત કરીને રખડતા રખડતા લોકો પહોંચ્યા છે. એક પેશન, એક વાસના, એક તમન્ના, એક દ્રઢ સંકલ્પ. મહારાજ કહે છે ને વચનામૃતમાં, જેને જે વાતનો દ્રઢ ઈશક હોય ને, મહારાજનો શબ્દ છે પ્રસાદીનો, જેને જે વાતનો દ્રઢ ઈશક હોય ને તેને તે વાતમાં 1000 અંતરાય આવે ને તો પણ અંતરાયનો રોક્યો રોકાતો નથી. શું આવી રીતે આપણે સત્સંગ રાખવો છે? શું આવી રીતે આપણે સત્સંગ કરવો છે? શું આવી રીતે આપણે ધર્મ પાળવો છે? શું આવી રીતે આપણે મહારાજને રાજી કરવા છે? શું આવી રીતે આપણે ગુરુજી જેમ કહેમ કરવું છે? શું આપણે સંતોને આવી રીતે રાજી કરવા છે? આ તમન્ના જ્યારે આવે ને, મેકનના ભક્તો ગુરુજીના દર્શન કરવા માટે નીકળે, આખું મેકન મંડળ આવે. ભગવાને પરીક્ષા કેવી કરી? એરપોર્ટ પહોંચે, પ્લેનમાં બેસી ગયા, 2 કલાકમાં ઉતરી જવાના, આખો શુક્રવાર ગુરુજી સાથે રહેવું છે, આખો શનિવાર ગુરુજી સાથે રહેવું છે, સંતો ભક્તો સાથે રહેવું છે, અને ત્યાં તો સ્નો પડે. 2 કલાક પ્લેનમાં બેસી રહ્યા અને ઉતરવું પડ્યું, તો પણ એનું મન મક્કમ. કોઈ વ્યવસ્થા નહોતી, તૈયારી નહોતી, નાસ્તો પાણી કશું સાથે નહોતું, તો પણ બાય રોડ નિજર્સી જવું છે, આવું નક્કી કર્યું. ત્યાંથી ને ત્યાંથી સીધા નીકળ્યા. વેધર ખરાબ, વરસાદ, સ્નો, છેકથી છેક, તો પણ મનમક્કમ. રસ્તામાં કેટલો મોટો અકસ્માત થયો, તો પણ મનમક્કમ. દાદા, હવે આવી રીતે જે ધર્મને પાળનારા હોય, આવી રીતે જે ભગવાનને ચાહનારા હોય, આવી રીતે જે મોટા પુરુષને વિશે જોડાયેલા હોય, એની રક્ષા કોણ કરે? કોણ કરે? ભગવાન કરે.
અદ્ભુત વાત આવે છે આમાં. શ્રીજી મહારાજનું તાન શું હતું? શ્રીહરિએ દેશો દેશમાં બ્રાહ્મણોની ચોર્યાસી કરાવી, તેનો પાર પામી શકાય તેમ નથી. શ્રીહરિ વિપ્રોને ઘણા ભાવથી જમાડતા, જે બ્રાહ્મણોને જેવો ભાવ હોય તે પ્રમાણે તેમને ભોજન આપતા, બ્રાહ્મણોને અપરંપાર દાન આપતા. આ બધી પ્રવૃત્તિ તેના મૂળમાં ધર્મને દ્રઢ કરાવવાનો જ શ્રીહરિના મનમાં વિચાર હતો. સમજાય છે? આજે ધર્મનું બહુ ઢીલું થતું જાય છે. આ તો આપણે ભાગ્યશાળી છીએ, આ લોયાધામ પરિવાર દિવ્ય છે, આવા ગુરુદેવની ગોદમાં બેઠા છીએ કે અહીંયા ધર્મના દર્શન થાય છે. બાકી થોડું બહાર ડોક્યું કરીએ ને, અરે સત્સંગમાં પણ એટલું બધું જાડું થઈ ગયું છે ને. ગુરુજીએ વાત નહોતી કરી પ્લેનની, અમે પ્લેનમાં આવતા હતા, અમારી પાછળ એક હરિભગત મોટો ચાંદલો, પણ વિમાનમાં જેટલું આવ્યું ને એક પણ વસ્તુ છોડી નહીં એણે. ભાઈ બોલો, ચાંદલો કરવાનો મોટો, કંઠી રાખવાની જાડી, અને કર્મો કરવાના જાડા. આવો ફેશનેબલ સત્સંગ થઈ ગયો છે, દ્વિમુખી સત્સંગ થઈ ગયો છે, આવો દંભી સત્સંગ બની ગયો છે. આ મહારાજની આખી વાત બીજા માટે નહીં, આપણે આપણા માટે વિચારીએ, આપણા માટે. એટલે હું મારાથી શરૂ કરું, શું આપણે આવા સત્સંગી બની શકીએ છીએ? પ્રહલાદની ભગવાને રક્ષા કરી, પર્વત ઉપરથી નીચે નાખ્યો ત્યાં રક્ષા કરી, અગ્નિમાં બેસાડી દીધો ત્યાં રક્ષા કરી, સમુદ્રમાં ફેંકી દીધો ત્યાં રક્ષા કરી, હાથીના પગ નીચે નાખ્યો ત્યાં રક્ષા કરી. ભગવાન રક્ષા કરવા તૈયાર છે, સવાલ ત્યાં છે, આપણે પ્રહલાદ જેવા બન્યા છીએ? મીરાને ઝેરનો કટોરો આપ્યો, અમૃત બની ગયું. ઠાકોરજી ઝેરનું અમૃત કરવા તૈયાર છે, સવાલ એ છે આપણે મીરા જેવા થયા છીએ? ઠાકોરજી અડધી રાત્રે પણ રક્ષા કરવા તૈયાર છે, સવાલ એ છે આપણે મેકનના ભક્તો જેવા નિષ્ઠા અને પ્રેમ અને ભાવવાળા થયા છીએ? અદ્ભુત મહારાજ વાત કરે છે, કારણ કે શ્રીજી મહારાજ જાણતા હતા, ભગવાને જ કરેલો નિયમ છે, ધર્મ પાળે સુખી થાય, ધર્મનો લોપ કરે એ દુખી થાય. જીવ પ્રાણી માત્ર સુખને માટે જ બધી મહેનત કરે છે, પણ સુખી થવાનો રસ્તો જીવ પ્રાણી માત્રને ખબર નથી, એ તો જ સુખી થાય ધર્મને પાળે. એટલે મહારાજ ધર્મને પાળવાનો આગ્રહ રાખતા. શ્રીહરિએ કેટલાય વિષ્ણુયાગ કર્યા, તેમાં લક્ષાવધિ વિપ્રો જમતા, હોમ હવન દ્વારા દેવતાઓને પણ વારંવાર તૃપ્ત કરતા, અધર્મ સર્ગને પ્રસિદ્ધ કરવાને માટે અનંત ઉત્સવો કરતા હતા, બ્રાહ્મણ બટુઓને યજ્ઞોપવિત સંસ્કાર કરાવતા, તેમજ ઠેક ઠેકાણે વિપ્રોને કન્યાદાન અપાવતા. તે કાર્યમાં પણ આ બધું યજ્ઞો કરતા, બ્રાહ્મણોને યજ્ઞોપવિત આપતા, મોટા સમયાઓ કરતા, કન્યાદાન કરાવતા, આ બધું કરાવતા, તે કાર્યમાં પણ ધર્મને દ્રઢ કરવો તેમજ અધર્મનો ઉચ્છેદ કરવો એ એક જ ઉદ્દેશ મુખ્ય રાખતા. મહારાજની આ વાત બહુ સમજવા જેવી છે. સુખનું મૂળ ધર્મ છે, સુખસ્ય મૂલમ ધર્મઃ. તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ હશે જ, આ દુનિયામાં જીવ પ્રાણી માત્ર દુઃખી જ છે, પણ તમે આંખ બંધ કરી થોડો વિચાર કરો, તમારા જીવનની પાછલી કેસેટને થોડી નિહાળો, આંખ બંધ કરી તમે તમારા જીવનમાં રિવર્સ ચાલો, તમે તમારા જીવનમાં રિવર્સ જાઓ. તમે વિડીયોની સીડી જોતા હો, રિવર્સ કરી શકો, ખબર છે ને? તમારા જીવનમાં ભૂતકાળમાં જાઓ, તમને ચોક્કસ અનુભવ થશે. શું? તમારા કર્મો એવા છે કે ભગવાન તમને દંડ આપે, પણ ઠાકોરજીએ કૃપા એટલી બધી કરી છે. સૂળીનું દુખાવવાનું હતું, ઠાકોરજીએ કાંટાથી મટાડ્યું છે. આ જગતમાં તો એક વાર, બે વાર, ત્રણ વાર કહેવાય, ભગવાન 99 વાર રક્ષા કરે છે. કેટલી વાર આશીર્વાદ, કેટલી વાર? ભગવાનનો નિયમ એવો છે, એકવાર માફ કરે,
બે વાર માફ કરે એમ નહીં, 99 વાર માફ કરે. શિશુપાળે ગાળ બોલવાનું શરૂ કર્યું, ભગવાન શ્રી કૃષ્ણ કે કઈ વાંધો નહીં, 99 સુધી તને માફ કરીશ. ખબર છે ને મહાભારતમાં કેવી ગાળો બોલ્યો છે શિશુપાળ. હસતા હસતા કૃષ્ણ સાંભળતા હતા. 99 ગુના ભગવાન માફ કરે છે, પણ પછી જો 100 સુધી પહોંચે ને, એ તો જસ્ટિસ છે, સુપ્રીમ ઓથોરિટી છે, એને નિર્ણય કરતા વાર લાગતી નથી. માટે એકાંતમાં પણ અંધકારમાં પણ ભગવાનથી ડરીએ. નંબર 2, ગમે એવી લાલચ લાગે, ગમે એવી લાલચ, કરોડો અબજો રૂપિયાની લાલચ જાગે, ગમે એવો લોભ જાગે, તો પણ અધર્મથી બચીએ. ભગવાન જાણે જ છે માણસ પાપ શું કામ કરે છે, લોભ અને લાલચને લીધે જ ને. લોભ મૂલાની પાપાની, કોઈ પણ પાપ, કોઈ પણ ખોટું કર્મ, આ દુનિયાનું કોઈ પણ વ્યક્તિએ કરેલું ખોટું કર્મ, સાધુ કરે છે કે સંસારી કરે છે, મોટો રાજા કરે છે કે સામાન્ય ગરીબ કરે છે, બધાની પાછળ એક જ તત્વ છે, લાલચ, લોભ. આ શાસ્ત્રનો આપેલો નિર્ણય છે. માણસમાંથી લાલચ નામનું તત્વ નીકળી જાય ને, પણ લાલચને ઓળખવી અઘરી છે. ઘણા બધા પ્રકારની લાલચ, લોકો મારી વાહ વાહ કરે, લોકોને હું સારો દેખાવ, આ બધી લાલચ સારા માણસોમાં હોય. સત્સંગી હોય તો હું કોઈને ખબર ન પડી જાય, હું ધાર્મિક દેખાવો જોઈએ, દાનેશ્વરી દેખાવો જોઈએ, હું એકાંતિક દેખાવો જોઈએ, ઉપરથી બધાને થવું જોઈએ કે આ ભગત છે કંઈક. સત્સંગી હોય તો એનામાં આવી પ્રકારની લાલચો પડી હોય. મહારાજની એક એક વાત તમને ને મને અડે એવી છે. આવું બધું રઘાભાઈએ સત્સંગમાં જોયું. પછી શ્રીજી મહારાજે રઘાભાઈને વાત કરી. દરબાર વેદો અને પુરાણો પરમ પવિત્ર છે, તે વર્ણાશ્રમના ધર્મનું રક્ષણ કરે છે. કદાચ માનવ જાતિ એવી ઈચ્છા કરે કે અમારે ક્યારેય ધર્મમાં ચાલવું નથી, તો વેદો અને પુરાણો મનુષ્યની ઈચ્છાને ચાલવા દે નહીં. જે ધર્મને છોડીને અધર્મમાં ચાલે તેને વેદો દંડ દે છે. ધર્મો રક્ષતિ રક્ષિતઃ, ધર્મ એવ હતો હંતિ, ધર્મો રક્ષતિ રક્ષિતઃ. માણસને દુઃખ ધર્મ જ આપે છે અને સુખ પણ ધર્મ જ આપે. ધર્મ એટલે શું? માણસે કરેલા કર્મ. સુખસ્ય દુઃખસ્ય નહીં કોપી દાતા પરો દદાતી તી કુબુદ્ધિ રેસા. ભગવાન સુખ દુઃખ આપે છે આવી જે માન્યતા છે આ પણ ભૂલ ભરેલી છે. ભગવાન તો કર્મનો હિસાબ ચૂકવે છે. ભગવાન કર્મ ફલ પ્રદાતા છે. ફલ પ્રદાતા કેવળ નથી, કેવા છે? કર્મ ફલ પ્રદાતા. જેવા કર્મ છે ને એ પ્રમાણે ફળ આપે છે. ગુરુજીએ વાત કરી હતી ને, એક છોકરો જન્મે ને ત્યારથી જિંદગીમાં દુઃખ શું છે ને ખબર નથી હોતી, અને એક બાળક જન્મે ને ત્યારથી એવી ગરીબની ઝૂંપડીમાં જન્મ હોય, મરતા સુધી દુઃખ દુઃખને દુઃખ. આપણા મનમાં સવાલ થાય, શું ભગવાન આટલા બધા પક્ષપાતી? એકને સુખનો હિસાબ નથી, એકને દુઃખનો હિસાબ નથી. કંઈક સુખિયા એવા હશે જન્મી કદી રોયા નથી, અને કંઈક દુખિયા એવા હશે સપને સુખ જોયા નથી. આ બધાની પાછળ ભગવાનનું મેથેમેટિક્સ એટલું બધું એક્યુરેટ છે, સુપ્રીમ મેથેમેટિક્સ છે. ગોડ ઇઝ સુપ્રીમ જસ્ટિસ, લેટ હિમ જજ, ડુ ધાય ડ્યુટી, રિવાર્ડ ઇઝ નોટ ધાય કન્સર્ન. ફળની આશા છોડી દો, કર્તવ્ય કર્મ એનો જ વિચાર કરી, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આવી રીતે કર્મને કરે છે ને, એ કર્મ એના ધર્મ બને છે, અને ધર્મ એનું ફળ છે સુખ, અને અધર્મ એનું ફળ દુઃખ. વેદ અને શાસ્ત્ર એ જ દંડની વ્યવસ્થા કરે છે. આવા દંડનું રૂપ ધારણ કરનારો ધર્મ વેદોમાં અને પુરાણોમાં રહ્યો છે. પૂર્વે ઇન્દ્રે પૃથુ મહારાજના યજ્ઞમાં વિઘ્ન કરવા માટે
36 જાતના વેશ લીધા હતા. ઇન્દ્ર તો સ્વર્ગનો રાજા છે, એણે કેટલા પુણ્ય કર્યા છે ત્યારે ઇન્દ્ર બન્યો છે. ઇન્દ્ર બન્યા પછી પણ એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને પૃથ્વી મહારાજના યજ્ઞમાં છળ અને કપટ કર્યું. સાંભળો, મહારાજ આખી વિસ્તારથી વાત કરે છે. તેમાં કપટથી ધાર્મિકનો વેશ લઈને અધર્મની પ્રવૃત્તિ ઇન્દ્રે કરી હતી. તે ઇન્દ્રે કરેલા કપટને લીધે ધર્મમાં અધર્મે પ્રવેશ કર્યો હતો. તે અધર્મ ભર્યા વેશને કોણ ઓળખી શકે? અને હંમેશા અધર્મને દ્રઢ સ્થાપવા માટે અધર્મ પણ ધર્મની દેશી કાઢે છે. અધર્મને પણ મજબૂત બનવું હોય તો નકલ કોની કરવી પડે? ધર્મની કરવી પડે. અને આ કળિયુગમાં બહુ સારી રીતે ચાલી રહ્યું છે. ઘોર કળી કાળના દોર છૂટ્યા અને દુષ્ટતાનું બધે જોર વ્યાપ્યું. વેદ સત્શાસ્ત્રના અર્થ અવળા કર્યા પંડિતોએ પાપ માર્ગે જઈને. વેદના નામે, શાસ્ત્રના નામે, ધર્મના નામે, મંદિરના નામે, ભગવાનના નામે, સાધુના નામે જાજુ પાખંડ અને પાપ ફેલાઈ રહ્યું છે અત્યારે. કારણ કે જાહેરમાં કોઈ અધર્મનો પ્રચાર કરે તો કોઈ તેને માનવા તૈયાર થાય નહીં. જે ધર્મનું સ્થાપન કરે તેને ભગવાનનો અવતાર જાણે. ધર્મને આગળ વધારવા માટે અને અધર્મને પાછો પાડવા માટે તો ભગવાન પણ કોઈક સમયે અને ક્યારેક અધર્મ આચરણ જેવું કરતા હોય છે. ધર્મને આગળ વધારવા માટે અને અધર્મને પાછો પાડવા માટે ભગવાન આ પૃથ્વી ઉપર આવે ત્યારે પણ ક્યારેક અધર્માચરણ જેવું કરતા હોય છે. પણ ભગવાન તો મહાન નિર્દોષ છે, તેને કોઈ બાધ લાગતો નથી. જેમ જળ કુકડી જળમાં રહે છે પણ તેની પાંખ જળથી ભીંજાતી નથી, જો બીજા પંખી તેનું અનુકરણ કરે તો તેમાં તેનું મોત નીપજે છે, તેમ શ્રીહરિ જેમ કોઈ અધર્મ કરવા જાય તેનું તો મોત જ થાય છે. ઘણી વાર કહું છું, સત્યની રક્ષા માટે ભગવાન શ્રી કૃષ્ણ અસત્ય બોલ્યા. ભગવાન શ્રી કૃષ્ણ અસત્ય બોલ્યા પણ એનું અસત્ય બોલવું સત્યની રક્ષા માટે હતું. તો ભગવાનને કરેલું અસત્ય પણ પરમ સત્ય બની ગયું. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા. ભગવાન શ્રી કૃષ્ણની દેવતાઓએ સ્તુતિ કરી 9 વાર સત્ય રૂપે. સત્યસ્ય સત્યમ નિહિતમ ચ સત્યે સત્યાત્મકમ. ભગવાનને 9 વાર સત્ય સ્વરૂપ, સત્યને ધારણ કરનારા, સત્યને બોલનારા, સત્યનું રક્ષણ કરનારા, 9 વખત સત્ય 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 કહીને ભગવાનની સ્તુતિ કરી. અને જન્મ્યા ત્યારથી શું કર્યું ભગવાને? શરૂ પહેલા પિતાને શીખવાડ્યું, મને મૂક્યા વૃંદાવન વ્રજમાં બાબા નંદને ત્યાં, અને કંસને કહેજો ત્યાંથી દીકરી લઈ આવો, અને કંસને કહેજો અમારું 8મું સંતાન આ છે. વસુદેવ ધ્રુજી ગયા, હું કેવી રીતે ખોટું બોલી શકું? ચતુર્ભુજ ધારણ ભગવાન બોલ્યા, પિતાજી સત્યને અસત્યનો નિર્ણય તમે ન કરવા જતા મુસીબત થઈ જશે. સત્યને અસત્યનો નિર્ણય તમે ન કરતા, મને કરવા દેજો. કંસ જેવા પાપી માણસને મારવા માટે આ જ માર્ગ છે. વિચારો તમે, ભગવાને કરેલું અસત્યનું આચરણ, ભગવાને કરેલું અધર્મનું આચરણ ઘણીવાર આપણે સમજી નથી શકતા. શાસ્ત્રોમાં કોઈક કથાઓ એવી છે, શિક્ષાપત્રીમાં મહારાજે લખ્યું, પૂર્વે જે મોટા પુરુષો થયા તેમણે કંઈક અધર્મ સરખું આચરણ કર્યું હોય તો એનું અનુકરણ ક્યારેય પણ કરવું નહીં. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ રાસ રમ્યા, પરનારી સાથે ભગવાને ક્રીડા કરી એવું જ કહેવાય ને સામાન્ય દ્રષ્ટિએ. અને રાસલીલાનું અનુકરણ અત્યારે બહુ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે દુનિયાભરમાં. ભગવાને રાસ કર્યો, આપણને શું વાંધો? રઘુવીરજી મહારાજ અને સંતો ભક્તો જતા હતા ભાવનગરની બજારમાંથી. ભાવનગરની સ્ત્રીઓ હાથમાં ફૂલ અને મોતી લઈ સંતોને અને આચાર્ય મહારાજને અને હરિભક્તોને વધાવવા ઉભેલી. પણ એ સ્ત્રીઓએ જોયું, આચાર્ય પણ સામે ન જોયું,
સંતોએ પણ કોઈ સામે ન જોયું, હરિભક્તોએ પણ કોઈ સામે ન જોયું, અને પેલી સ્ત્રીઓ ઉદાસ થઈ ગઈ. આ બાવા તો ખરા છે, આપણી સામે જોતા નથી, એ શું કલ્યાણ કરવાના, આ સાધુ આપણા સાધુ નથી. આમ સ્ત્રીઓ છણકો નાખી બોલી અને જતી રહી. આ શબ્દ કોઈકે સાંભળ્યા હરિભક્તે, એણે સંતોને વાત કરી. રઘુવીરજી મહારાજ સવારી પૂરી થઈને બેઠા હતા એટલે સંતોએ રઘુવીરજી મહારાજને કહ્યું, મહારાજ શ્રી માયા આવી છે, સાચા સાધુ મળ્યા, પણ જેના હૃદયમાં ધર્મસર્ગ નથી એને શું લાગ્યું, આ તો ખોટા છે. માણસ હંમેશા પોતાની બુદ્ધિથી નિર્ણય કરે છે, સત્યનો અસત્યનો, ધર્મનો અધર્મનો. ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાયામ, મહાભારત એમ કહે છે, ધર્મ સુને એ જ નક્કી નથી થતું. તો શું કરવું, મહાજનો એન ગતઃ સપંથા, એકાદ મહાપુરુષ આપણા જીવનમાં એવા કર્ણધાર રાખીએ, એ આપણને કહે દિવસ તો દિવસ, રાત તો રાત, ઊઠ તો ઉઠવું, બેસ તો બેસવું. મહાપુરુષ જે માર્ગ બતાવે ને એ માર્ગે ચાલવું ને, એનાથી શ્રેષ્ઠ બીજો કોઈ ધર્મ નથી. મેડિકલ સ્ટોરમાં બધી દવા છે, પણ આપણી મેળે લેવા જઈએ ને તો મરી પણ જઈએ. ડોક્ટર જરૂર પડે, શાસ્ત્રમાં બધી જ વાતો છે, પણ આપણી બુદ્ધિથી સમજવા જઈએ ને તો આ શાસ્ત્રની વાતો મારી નાખે. એના માટે કોઈક ડોક્ટર, કોઈક એકાંતિક બ્રહ્મનિષ્ઠ સંતની જરૂર પડે, ભગવાન ને ભગવાનના સંત. એનું એક જ તાન છે, એન કેન પ્રકારે જીવને અધર્મમાંથી છૂટો કરવો અને ધર્મમાં જોડવો, આના સિવાય બીજું કોઈ તાન નથી. ધર્મ છે અમને બહુ વાલો રે, એમ કહે છે ધર્મનો લાલો રે, એ ધર્મવાળા સાથે હે તમારે રે, એમ વાલો કહે વારે વારે રે. ધર્મ છે અમને બહુ વાલો રે, એમ વાલો કહે વારે વારે રે. લો, ધર્મ છે અમને બહુ વાલો રે, એમ કહે છે ધર્મનો લાલો રે. મહારાજ એમ કહેતા, અમે ધર્મના પુત્ર છીએ, ધર્મ અમારા પિતા છે, અમને અતિશય પ્રિય છે. સત્સંગી જીવનની આ કથા ઘણી વાર સાંભળી છે આપણે, જીવબા લાડુબા જેવા મોટા મુક્તોની વાત છે. આવા મોટા મુક્તો રસોઈ કરતા હતા, અન્નકૂટ ઉત્સવ ચાલતો હતો, એક એક સ્ત્રી ભક્તોનું મન મૂર્તિમય બની ગયું. પૂરી વણનારા બહેનોને પૂરી ન દેખાય, મૂર્તિ દેખાય. પૂરીને તળનારા બહેનોને ઉકળતા તેલના કડાયામાં પણ મૂર્તિ દેખાય, આટલી બધી વૃત્તિ મૂર્તિમય બની ગઈ. સ્ત્રી ભક્તોની ભક્તિથી સાક્ષાત ભક્તિ દેવી મહારાણી ભક્તિ પોતે પ્રસન્ન થયા, પ્રગટ થયા. ભક્તિ દેવીને પ્રસન્ન અને પ્રગટ થયેલા જોઈ સ્ત્રી ભક્તો રાજી થયા, પ્રાર્થના કરી, અમારા હૃદયમાં આવી ને આવી ભક્તિ સતત અખંડ રહ્યા કરે એવી દયા કરો, આપ આવા ને આવા અમારા હૃદયમાં બિરાજો. અને ત્યારે ભક્તિ માતાએ કહ્યું, હું તો પતિવ્રતા નારી છું, મારા પતિ ધર્મ છે, જ્યાં મારા પતિ ધર્મ હશે ત્યાં હું રહીશ, અમે પતિ પત્ની જ્યાં હશું ત્યાં જ અમારા પ્રિય પુત્ર ઘનશ્યામ, ધર્મનંદન, ધર્મપુત્ર એવા ધર્મના દુલારા, ભક્તિના પ્યારા ઘનશ્યામ એ પણ ત્યાં જ રહેશે. આ નાની કથામાં શું કશું બાકી રહ્યું, કશું બાકી રહ્યું દાદા? સરસ વાત આવે છે, આ મહારાજની વાત આપણે વાંચવી છે એટલે બીજી વાત આપણે નથી કરતા, પણ વચ્ચે કેટલી બધી વાતો યાદ આવે એટલે એક વાત કરી દઉં. જીવ પ્રાણી માત્રને સુખ જોઈએ છે, આ બધાને સુખમે વેપ્સિતમ લોકે સર્વેસામ દેહ ધારિણામ, હેપીનેસ ઇઝ ડિઝાયર્ડ બાય એવરી વન. આફ્ટર ઓલ એક્ટિવિટીઝ અ મેન હેઝ ડિસાઇડેડ ટુ એટેન હેપીનેસ.
કોઈને અનહેપ્પીનેસ જોતું જ નથી, પણ હેપ્પીનેસ કેવી રીતે મળી શકે છે એ માર્ગ કોઈને ખબર નથી. કોઈ સ્ત્રીમાં, કોઈ ધનમાં, કોઈ પુત્રમાં, કોઈ પદાર્થમાં, કોઈ પૈસામાં, કોઈ પ્રોપર્ટીમાં, એમાં જ સુખ માન્યું છે. સુખનો માર્ગ છે ધર્મ. ધર્મમાં જે રહે છે ને સુખ મળે છે, મળે છે ને મળે છે. ધર્મ ઘટે ધન ઘટે, ધન ઘટે મન ઘટી જાય, મન ઘટે મહાત્મ્ય ઘટે, ઘટત ઘટત ઘટી જાય. લોક સાહિત્યના કેટલા સરસ નાના નાના દુહાઓ. ધર્મ ઘટે એટલે ધન ઘટે, સુખ સમૃદ્ધિ આ બધું ઓછું થાય, અને સુખ સમૃદ્ધિ ઓછી થાય. ધર્મ ઘટે એટલે ધન ઘટે, ધન ઘટે એટલે મન ઘટે. પછી માણસના મનમાં કકળાટ, ક્લેશ, કુસંપ જાગે, અને કુસંપ જાગે એટલે પછી એકાબીજાનું મહાત્મ્ય ઘટે, અને મહાત્મ્ય ઘટે એમ કરતાં કરતાં ધર્મ ઓછો થાય ને એટલે વિનાશ થાય. ધર્મ વધે ને ત્યાં બધું જ વધે. ધર્મ કીએ ધન ના ખૂટે, સહાય કરે રઘુવીર, તુલસે પંચે પીને છે ના ઘટે સરિતા નીર. તુલસીદાસજી મહારાજ એમ કહે છે, લોકો એમ માને છે ધર્મ કરવાથી ધન ઓછું થાય છે, દાન ધર્માદો કરવાથી કરવાની શું જરૂર છે, એનાથી આપણા પૈસા ઓછા થઈ જાય છે. આ મૂર્ખામી છે. ધર્મ કરવાથી ક્યારેય પણ કોઈનું ધન ઓછું નથી થતું. પાપ કરવાથી ઓછું થાય છે, વ્યસનો કરવાથી ઓછું થાય છે, ફેલ ફતૂર કરવાથી ઓછું થાય છે. ઉલટાના ધર્મ કરવાથી તો ધન વધે છે. કેમ? ભગવાનની કૃપા ભળે છે એટલે. એ મોટું જીવનમાં વિઘ્ન થવાનું છે, એ વિઘ્નમાંથી ભગવાન રક્ષા કરે છે. પૂજ્યપાદ ગુરુજી સરસ વાત કહે છે, તમે જ્યારે ભગવાનનો ભાગ ભગવાનને અર્થે કાઢો છો ને, ત્યારે ભગવાન તમારા પાર્ટનર બને છે. ભગવાન તમારા ધંધાની જવાબદારી લે છે. ભગવાન તમારા ધંધામાં, જીવનમાં, કાર્યમાં કોઈક વિઘ્ન આવવાના હોય ને તો પોતે જવાબદાર બનીને એ વિઘ્નોને દૂર કરે છે. ભગવાનનો ભાગ રાખતો નથી, ભગવાનનો ભાગ કાઢતો નથી એવા જે જીવ છે ને, એને ભગવાન કે તું તારું જાણ. કાળ અને કર્મ તારો હિસાબ લેનારા છે, હું એમાં વચ્ચે ઇન્ટરફિયર નહીં કરું. માટે ધર્મનું કામ તત્કાળ કરીએ, શિક્ષાપત્રીમાં મહારાજની આજ્ઞા છે. વિચાર્યા વિના ધર્મનું કામ કરીએ. કેટલી અદ્ભુત મહારાજની વાત છે. જુઓ, ભગવાનને મોટા પુરુષ શું કરે છે એ ક્યારેય નહીં વિચારવાનું. કદાચ કોઈક ક્રિયા એણે એવી કરી હોય જે ધર્મને અનુરૂપ ન દેખાતી હોય તો પણ આપણી બુદ્ધિ ત્યાં લડાવવી નહીં. જે માણસો મોટા પુરુષના કાર્યમાં પોતાની બુદ્ધિ એનું ડાપણ કરવા ગયા ને, બધા દુઃખી થયા છે. બુદ્ધિને તાળા મારવાથી જ ત્યાં સુખ છે. આ વાત આપણા માટે છે. મારે શું કરવું છે, મારે શું કરવું જોઈએ, આ વિચાર આપણે હંમેશા કરવાનો છે. એમાં જો ધર્મ આવવા મળે ને ધીરે ધીરે, મહારાજ રાજી થાય એવું જ મારે કરવું છે. ગુરુજીને સંતો રાજી થાય એવું જ મારે કરવું છે. આવું જ્યારે હૃદયથી તાન માણસને જાગે ને, વૃત્તિ માણસની ધર્મમાં બની જાય ને, પછી એને ધર્મનો માર્ગ ઓટોમેટિક દેખાવા લાગે. મહારાજે દ્રષ્ટાંત આપ્યું, જળકુકડી પાણીની અંદર જતી રહે છતાં પણ એ મરતી નથી. બીજા પંખી જોઈને ઉજ્જવન કરવા જઈને તો મરી જાય, કેમ કે એની પાસે તાકાત છે. એની પાંખ પાણીમાં જાય છતાં ભીની નથી થતી, આકાશમાં ઉડી શકે છે. એમ ભગવાનને મોટા પુરુષ કોઈક એવી ક્રિયા દેખાય. ભગવાન શ્રી કૃષ્ણ કુબજા સાથે વિહાર કરવા ગયા. શ્રીજી મહારાજ વચનામૃતમાં પણ એમ કહે, ભલા થઈને અમારો વાદ લેશો માં. મહારાજે ઘણા બધા ચરિત્રો એવા કર્યા છે. દાદા ખાચરની જાનમાં ગયા, સંતોને લઈ ગયા. આજે આનું અનુકરણ થઈ રહ્યું છે સંપ્રદાયમાં કોઈક જગ્યાએ. મારે નામ ન દેવાય, સંપ્રદાયમાં આજે પણ બહુ મોટા પાયે આનું અનુકરણ જાહેરમાં થઈ રહ્યું છે. શ્રીજી મહારાજ પોતે જાનમાં ગયા હતા. જાનમાં જાય છે સાધુઓ, પણ મહારાજે બંધારણ કર્યું, મહારાજે કર્યું એમ આપણે નથી કરવાનું, કીધું ને એમ કરવાનું છે. મોટા પુરુષે કર્યું એમ આપણે નથી કરવાનું, એણે કહ્યું છે ને એમ કરીશું ને એમાં આપણું કલ્યાણ છે. એ તો સમર્થ છે,
પણ જીવ કેવો છે? બુદ્ધિ પ્રધાન છે. બુદ્ધિ જે આવે ને ત્યાં દંભ આવે, પાખંડ આવે, દંભ પાખંડ આવે ને એટલે ધર્મના નામે અધર્મ આવે, નિષ્ઠાના નામે નિંદા ટીકા આવે, ભક્તિના નામે ભેળસેળ આવે, આ બધું જ આવે. એમાં ચાર વર્ણ અને ચાર આશ્રમની ધર્મ વ્યવસ્થા આ ભૂમિ ઉપર છે. જ્યાં સુધી ધર્મ ઉપર રુચિ હોય ત્યાં સુધી તેને મનુષ્ય જાણવો, અને ધર્મમાં રુચિ નથી એ મનુષ્ય નથી, પશુ સરખો છે. પહેલા ધર્મ પાળનારાને પણ જો પછીથી અધર્મમાં રુચિ થાય તો તેનો ધર્મ પણ અધર્મરૂપ થઈ જાય છે. ધર્મ પાળ્યો છે અને વર્તમાનમાં ધર્મ જો છોડી દીધો તો આગળ પાળેલો ધર્મ છે ને એના ઉપર પણ એને પાણી ફેરવી દીધું. પહેલા અધર્મી હોય પણ પછીથી જો સદાચારમય ધર્મમાં ચાલે તો તેને લોકો ધર્મવાળો કહે છે. સતમાર્ગ ચલે જ્યાં લગહી, સતમાર્ગ ચલે જ્યાં લગહી, સતપુરુષ કહે ત્યાં લગહી, સતપુરુષ કહે ત્યાં લગહી. સત્યના માર્ગ ઉપર ચાલે છે ને એને જ લોકો સત્પુરુષ કહે છે. અને જ્યાં સુધી વર્ણ અને આશ્રમના ધર્મોને પાળે છે ને ત્યાં સુધી તે વર્ણાશ્રમી છે. મ્લેચ્છ હોય કે ચાંડાળ હોય, કોઈ પણ મનુષ્ય હોય, પણ જો તે હરિભક્તોના ધર્મને પાળતો હોય તો તે ધર્માચરણે કરીને હરિભક્ત આવા નામથી કહેવાય છે. જ્ઞાતિ કોઈ પણ હોય, ધર્મનું આચરણ કરે છે ને એટલે હરિભક્ત કહેવાય. વિપ્ર જ્યાં સુધી વિપ્રના ધર્મ પાળે ત્યાં સુધી તે વિપ્ર કહેવાય છે. અને વિપ્ર વેશ્યનું ખાય ત્યારે તે વિપ્ર વેશ્ય કહેવાય છે. હમણાં જ પૂજ્યપાદ ગુરુજીએ વટાળ પ્રવૃત્તિ વિશે વાત કરી હતી, રોટી અને બેટીનો વ્યવહાર. કળિયુગમાં સૌથી વધારેમાં વધારે વર્ણસંકરપણું આવશે, કોકટેલ કલ્ચર શરૂ થશે. કાળું ધોળાંત્યા, ધોળું કાળાંત્યા, બ્રાહ્મણ બીજાંત્યા, બીજા બીજાંત્યા ચાલુ થઈ ગયું છે ને અત્યારે, ભયંકર ચાલી રહ્યું. તમે જુઓ ખાવામાં, પીવામાં, પહેરવામાં, બોલવામાં, ચાલવામાં, દરેક જગ્યાએ માણસને એવું છે કે નવું કરીએ, નવું કરીએ ત્યાં સુધી ઠીક છે, નકલ કરવામાં માણસની અક્કલ જતી રહી છે. સ્ત્રીઓને પુરુષો જેવું દેખાવું છે, એના જેવા કપડાં, એના જેવા વાળ, અને પુરુષોને સ્ત્રી જેવું દેખાવું છે કે નહીં આ કલ્ચર? બ્રાહ્મણ, ઊંચી જ્ઞાતિના માણસો ગમે ત્યાં ગમે તેનું ખાય છે, અત્યારે વિચાર્યા વગર ખાય છે. પાછા સત્સંગી કહેવાતા હોય. મહારાજની આ વાત આપણે ધ્યાનથી સાંભળીએ. જો પાંચ વર્તમાન પાળે તો જ ભગવાન સ્વામિનારાયણનો હરિભક્ત. હમણાં શ્રીજી સ્વામીએ કીર્તન ગાયું હતું, કેટલું સરસ, ભગવાન શ્રીના મહિમાનું, કે મહારાજે આ પૃથ્વી ઉપર આવીને બ્રહ્માનંદ સ્વામીનું કીર્તન, અનંત જીવોના કલ્યાણ કર્યા, ધર્મ સ્વર્ગને ખૂબ વધાર્યો. બ્રહ્માનંદ સ્વામી કહે કંઈક જીવ કર્યા નિષ્કામી. આ કીર્તન આખું સંપ્રદાયના ઝાઝા કીર્તનો, મહારાજના સમયના ઝાઝા ગ્રંથો, મહારાજના સમયના નંદ સંતોની ઝાઝી વાતો આના ઉપર જ છે. વેદોમાં અનંત અને અપાર વચનો છે, તેનો ગણતા ગણતા ક્યારેય પાર આવતો નથી. જેટલા વચનો ધર્મને ધારી રહ્યા હોય તેટલા વચનોને શુદ્ધ વેદ વચન માનવા, બાકીના વેદ વચનો પણ ભેળસેળ વાળા જાણવા. વેદના નામે હિંસા થઈ રહી છે. વેદમાં લખ્યું છે એટલે યજ્ઞમાં હિંસા કરાય. યજ્ઞની આહુતિ આપેલું માંસ એ પ્રસાદ કહેવાય, એટલે પ્રસાદ ખવાય. આવી રીતે વેદના નામે પણ રસાસ્વાદને પોષવા માટે હિંસા અને માંસાહાર આ બંનેનું પુષ્કળ પ્રમાણમાં પ્રતિપાદન થયું છે. થયું છે એમ નહીં, આખા સંપ્રદાયો. મારે નામ સાથે કહેવું પડે એવું છે, બુદ્ધ ધર્મ. ભગવાન બુદ્ધ તો એક અવતાર હતા, કેટલું શુદ્ધ એમનું જીવન હતું, કેવી દિવ્ય પ્રતિભા હતી, કેટલું મહાન વ્યક્તિત્વ. પણ આજે આખો બુદ્ધ ધર્મ
માંસાહાર ઉપર જતો રહ્યો છે, ભયંકર માંસાહાર. બુદ્ધ ધર્મમાં કરુણાની વાતો કરવાની, આખી દુનિયામાં વધારે વધારે કરુણાની વાત કોણ કરે છે? બુદ્ધ લોકો. અને પાછું ખાવાનું શું? માંસાહાર. મુખ મે રામ બગલ મે છુરી, આવી બે મુખી પ્રવૃત્તિ ચારે બાજુ ચાલી રહી છે, ધર્મના નામે, ભગવાનના નામે, શાસ્ત્રોના નામે. એટલે શ્રીજી મહારાજ કહે છે, કોઈક જગ્યાએ ધર્મના નામે આવવું જોઈએ ને. ગુરુજીએ વાત કરી હતી હમણાં, ભારતમાં જેટલા નાળિયેર વધેરાય છે ને એના કરતા વધારે નેપાળમાં દેવી અને દેવતાના નામે મંદિરોમાં બકરા અને મરઘા વધેરાય છે. નેપાળમાં થતી હિંસા એટલી ભયંકર હિંસા છે. મેં કથામાં વચ્ચે વાત કરી હતી, નેપાળમાં 2 વર્ષ પહેલા મોટો ભૂકંપ થયો, હજારોની સંખ્યામાં માણસો મર્યા. કહેવાય છે પાછલા 100 વર્ષની અંદર આટલી કરુણ પરિસ્થિતિ નેપાળની ક્યારે, એટલી ભયંકર નેપાળની દશા થઈ ગઈ. એ સમયમાં એક વિદેશી માણસે આર્ટિકલ લખ્યો છે, એ આખો આર્ટિકલ મેં વાંચ્યો. એનો સાર એક જ છે કે નેપાળમાં આટલી બધી હિંસા જે થઈ રહી છે ને, બેરહમી રીતે પશુઓ કપાઈ રહ્યા છે ને, આ પશુઓની પીડા છે ને એને લીધે આવી મોટી આપત્તિ આવી છે. નેપાળમાં એક જાહેરમાં ઉત્સવ થાય છે, હજારો લાખોની સંખ્યામાં પશુઓ ગમે તે રીતે કાપવાના, માણસો આવીને કાપે છે. એ ઉત્સવને બંધ કરવા માટે, એ પરંપરાને બંધ કરવા માટે અત્યારે નેપાળમાં સુપ્રીમ કોર્ટ સુધી બહુ મોટો કેસ ચાલી રહ્યો છે. મનુષ્યને જીવવાનો અધિકાર છે તો પશુને પણ છે, પંખીને પણ છે. તમે માણસને મારો છો, પીડા થાય છે, પશુને મારો, પીડા થાય છે. માણસને કાપો લોહી નીકળે છે, તો પશુને કાપો તો પણ લોહી નીકળે છે. કળિયુગ છે, ચારે બાજુ અધર્મ વધી રહ્યો છે, પાપ વધી રહ્યું છે. આપણે આપણી જાતને પૂછવાનું છે, આપણે પાપમાં કોઈ જગ્યાએ ભાગીદાર ન થઈએ, એ જ આ કથાનો સાર છે. આજે ઘણા હરિભક્તો સંતોને ફોન કરે કે સ્વામી સારો સ્ટોર આવ્યો છે, સ્વામી લઈએ? સ્વામી એમાં ડેલી છે, અમેરિકાની ભાષામાં. માફ કરજો, કોઈ સાધુ, કોઈ વ્યક્તિ આનો અધિકાર રાખતો જ નથી કે તમને આવી છૂટ આપી શકે. તમે કદાચ સાધુના નામે, આશીર્વાદના નામે પછી ડેરી ચાલુ કરી દો ને, તમે મનમાં હરખાવો, અમને તો સ્વામી આશીર્વાદ આપ્યા છે, અમે તો મંદિરમાં દાન ધર્માદો આપી દઈએ ચોખ્ખો ભાગ, એટલે ભગવાન અમારી રક્ષા કરશે, એમ હિંસાના બાબતમાં ભગવાન ક્યાંય રક્ષા કરવા બંધાયેલા નથી. શાસ્ત્રોને વાંચો, તમે પૂજ્યપાદ ગુરુજીની શિક્ષાપત્રી ભાષ્યની કથા સાંભળો, તમને ખ્યાલ આવે આશીર્વાદ ક્યાં કામ કરે છે ને ક્યાં નથી કરતા, વિચારો થોડું. એટલા માટે હું કહું છું, આ બધી વાત આપણે કરીએ છીએ, પણ ઘણીવાર અમેરિકામાં પૈસાની લાલચે, સારા બિઝનેસની લાલચે આપણે પણ ઘણીવાર બહુ ખોટી પ્રવૃત્તિમાં ચડી જઈએ છીએ. શાસ્ત્ર પ્રમાણે દાદા કોઈ જગ્યાએ છૂટ નથી આપી, કોઈ શાસ્ત્રમાં નહીં, કોઈ મહાપુરુષોએ નહીં. માટે સાવધાન થઈએ. વેદના નામે જે એવા વચનો છે, મહારાજ કે એને પણ માનવા નહીં. વેદના વચન પણ જો અધર્મ બતાવે તો પછી કોણ ધર્મી? જેમ એક પુરમાં અનેક જાતિના લોકો એક સાથે રહેતા હોય, પણ એક પુરમાં રહેવાથી કંઈ બધા એક જાતિના ન થઈ શકે, એમ વેદ નામનું એક પુર છે, એમાં અનેક જાતિઓ પરક શબ્દો કહ્યા છે. ભલે બધા વેદના જ શબ્દો છે, પણ એ બધા કંઈ એક જાતિના એક સરખા વચન થોડા થાય? દ્રષ્ટાંત જુઓ, કેવું જબરું દ્રષ્ટાંત આપ્યું છે. વેદના વચનમાંથી ધર્મને ગ્રહણ કરે તેનો મોક્ષ થાય છે. વેદમાં તો દુષ્ટ લોકોને ભરવા માટેની વાતો પણ છે, જેમાં અધર્મ સરખી વાતો છે. જો વેદના નામે એવી વાતોને સ્વીકારશે તો નરકમાં જવાનો છે. વેદમાં જ લખ્યું છે, આવી રીતે કરશે નરક મેં ભોગવશે, નરકમાં પડશે. તેને આ ભવાત્મીમાં ફરીવાર ક્યારેય ભટકવું નહીં પડે. અને જે લોકો વેદ વચનમાંથી અધર્મને ગ્રહણ કરે છે તેઓને અધોગતિ થાય છે, લખ 84માં ભટક ક્યાં કરવું પડે છે. આ રીતે વેદો મોક્ષ ગતિ અને અધોગતિ બંને પ્રકારના ફળોને આપે છે. વેદ સો દેવત ફલ હે દોવું, જેસી મતે તેસી ગતિ હોવું. વેદ સો દેવત ફલ હી દોવું, જેસી મતે
તેસે ગતિ હો વેદ સદા રહત નિર્બાધા વેદ મે દોષ નહીં હે આધા. વેદો મોક્ષ ગતિ પણ આપે છે, અધોગતિ પણ આપે છે. જેની જેવી સમજણ હોય તેની તેવી ગતિ પ્રાપ્ત થાય છે. એટલે વેદો હંમેશા નિર્બાધ છે, વેદોમાં લગાર એક પણ દોષ આવતો નથી. મનુષ્યમાં અનંત પ્રકારના દોષ છે, તેનો પાર આવે એમ નથી. પરમાત્મા જ્યારે મનુષ્યને નિર્દોષ કરે છે ત્યારે તે સંસારના પારને પામે છે. જે મનુષ્ય, હવે ધ્યાનથી સાંભળવા જેવી વાત આવે છે, જે મનુષ્ય ભગવાનને ભગવાન જ માને પણ ભગવાનના વચનને ન માને તે મનુષ્ય અધમમાં અત્યંત અધમ છે. તેના સમાન બીજો કોઈ પાપી નથી. ભગવાનને માને પણ ભગવાનનું વચન ન માને તે અધમ છે, અને એના જેવા દુનિયામાં કોઈ પાપી નથી. આજે મોટે ભાગે શું છે, આ જ છે ને. ભગવાનને માનનારા બહુ છે, ભગવાનનું વચન માનનારા, સદગુરુને માનનારા ઘણા હોય પણ સદગુરુનું વચન માનનારા, બોલો, આજ્ઞામાં રહેવું ને, ગોપાળાનંદ સ્વામીની વાત પ્રમાણે અખંડ વૃત્તિ રાખવીને તેના કરતાં પણ અનુવૃત્તિમાં રહેવું તે કપરું છે. આજ્ઞામાં રહેવું ને દાદા, સારધાર કેટલું અઘરું છે. આપણે આપણી જાતને પૂછી લઈએ. શિક્ષાપત્રી તમે રોજ વાંચો છો, વાંચીને થોડી વાર 5 સેકન્ડ ખાલી આંખ બંધ કરીને મહારાજને પ્રાર્થના કરતા શીખો, હે મહારાજ અમને બળ આપજો, અમે આ શિક્ષાપત્રી પ્રમાણે જીવી શકીએ. ભગવાનનું આપેલું બળ હોય એનાથી જ જીવ ભગવાનના માર્ગે ચાલી શકે છે. યમે વેશ વૃણુતે તેન લભ્ય તસ્યેસ આત્મા વિવૃણુતે તનુમ સ્વામ. ઉપનિષદો પણ એમ કહે છે, ભગવાન જેને પસંદ કરે છે ને એ જ ભગવાન સુધી પહોંચી શકે છે. પ્રાર્થના કરતા શીખો. એક બે સારા સત્સંગી ભક્ત, ખોટી આદત પડી ગઈ, ખોટું વ્યસન લાગી ગયું, સંતોએ દંડ આપ્યો. કેવો દંડ આપ્યો? માળા કરવાની, 11 દંડવત કરવાના અને ઠાકોરજીને હૃદયથી પ્રાર્થના કરવાની. અમેરિકાની સત્ય ઘટના કહું છું, હું નામ દઉં તો ઘણા બધા સત્સંગી ભક્તો ઓળખે એવા હરિભગતની વાત કરું છું. ઘણીવાર સારા હરિભગતમાં સોનાની થાળીમાં લોઢાની ખીલી હોય છે. માણસના નખથી શિખા સુધી આખા શરીરમાં રોગ ભર્યા છે અને દોષ ભર્યા છે. સાગરમાં આગળ વાત આવી ગઈ, આખું શરીર માણસનું રોગથી અને દોષથી જ ભરેલું છે. એ નથી બહાર નીકળતા એ ભગવાનની કૃપા. આપણે આપણા સ્વભાવનો હિસાબ તો રાખવો જ જોઈએ કે આપણા કયા સ્વભાવ છે આપણને મોક્ષના માર્ગે અટકાવે એવા છે. ઘણા હરિભગતનું બોલવાનું, ખાવાનું, પીવાનું, જોવાનું, કોઈની આંખ ખરાબ, કોઈનો કાન ખરાબ, કોઈની જીભ હદબારી ખરાબ હોય. આ અમેરિકાના 2 હરિભગત, હું એટલા માટે કહું છું, મેં સાક્ષી છું દાદા, નાનો દંડ આપ્યો અને પ્રાર્થના કરવાની વાત કરી, મહારાજને દંડવત કરી પ્રાર્થના કરવાની. બંને હરિભગત જે વર્ષોથી કુટેવ, 3-4 વાર નિયમ લીધા પછી નહોતી છૂટતી, છૂટી ગઈ. તમે બધા પણ જ્યારે આપણને એમ લાગે હું ખોટું કરી રહ્યો છું, મારે નથી કરવું છતાં થઈ રહ્યું છે, અથવા એમ લાગે કે હું મારી જાતને કંટ્રોલ નથી કરી શકતો, તો સૌથી મોટું શસ્ત્ર છે કયું? પ્રાર્થના. બીજું શસ્ત્ર છે કયું? એવા જે એકાંતિક બ્રહ્મનિષ્ઠ સત્પુરુષ હોય એની પાસે નિખાલસપણે એકરાર કરીએ. બાકી આખી દુનિયા રોગ અને દોષથી જ પીડાય છે, અને આ બધું ક્રિયમાણ છે, માણસના કર્મનું ફળ જ છે. જો પહેલે કિયાસો મિલતા હે, જો પહેલે કિયાસો મિલતા હે, ફરિયાદન કર ફરિયાદન કર, એ જન્મ તુજે અનમોલ મિલા, બરબાદન કર બરબાદન કર. ભગવાનને માને છે પણ ભગવાનના વચનને નથી માનતો તે મનુષ્ય અધમમાં પણ અત્યંત અધમ છે,
તેના સમાન બીજો કોઈ પાપી નથી. બોલો, સત્સંગમાં આજે જાજા કેવા છે? બોલો દાદા. ઘણીવાર દુનિયાનો પાપી સારો કહેવાય, એ શું કે ખબર? સ્વામીજી, હું તમારાથી નજીક આવી શકું એવો નથી, તમે દયા કરો, હું ચોખ્ખો થાવ પછી નજીક આવું. સ્વીકારી લીધું, એકરાર કરી લીધો, કન્ફેસ કરી લીધું. આપણી ભૂલ શું છે? ઉપરથી દેખાય ધર્મી, ઉપરથી દેખાય ભક્તિવાળા, ઉપરથી દેખાય નિષ્ઠાવાળા, ઉપરથી દેખાય બુદ્ધિવાળા, પણ માહી કેવા છીએ? દંભ અને પાખંડ સૌથી વધારે અધર્મને પોષનારા છે, અને દંભ અને પાખંડ આ બે તત્વ એવા છે સારા માણસોમાં નિવાસ કરે છે. ક્યાં નિવાસ કરે છે? સજ્જનમાં આવે છે. આપણે ઇન્ડિયામાં હમણાં ડેન્ગ્યુ રોગ ચાલ્યો છે, બહુ ચાલ્યો છે. ગુજરાતમાં 250 કરતાં વધારે માણસો હમણાં હમણાં મરી ગયા, 250 જેટલા. અને ડેન્ગ્યુ રોગ, એના મચ્છર સારા પાણીમાં થનારા હોય છે. ચોખ્ખા પાણીમાં મચ્છર થાય, એ જાતિના મચ્છર હોય એનાથી ડેન્ગ્યુ રોગ થાય છે. ચોખ્ખા પાણીમાં થનારા મચ્છર ડેન્ગ્યુ, એની જેમ ચોખ્ખા માણસોમાં થનારો રોગ એટલે કયો? દંભ અને ઈર્ષ્યા. આ બે રોગ ચોખ્ખા માણસોમાં થાય છે. જગતના પાપી હોય, દુષ્ટ હોય, દુરાચારી હોય, અનાચારી હોય, અત્યાચારી હોય, એ લોકોમાં દંભ બહુ ના હોય. તમે જોજો, કેમ કે એને ખબર જ છે અમે આવ્યા છીએ, એટલે જ્યાં હોય ત્યાં જેવા હોય એવા દેખાઈ જાય. એક દંભ ન હોય, બીજું ઈર્ષ્યા ન હોય એનામાં. દંભ અને ઈર્ષ્યા આ બે તત્વ એવા છે જે સારા માણસોમાં થનારા રોગ જેવા છે. એટલે આપણે બચ્યા, કળિયુગનું લક્ષણ છે. આવી રીતે વિનોદ કરતા મધ્યરાત્રિ થઈ. શ્રીહરિની વાત સાંભળી દરબાર રઘાભાઈ મનમાં ખુશ થયા. તેમણે કહ્યું, મહારાજ, આ બધો વાઘ જીવનો જ છે. સંતો અને હરિભક્તો સદા નિર્દોષ છે. પછી ભગવાન તો કાયમ નિર્દોષ હોય જ ને મહારાજ. ભગવાન ક્યારેય જીવના ઉપર રોષ નથી રાખતા. ક્યાં ભગવાન અને ક્યાં જીવ, શું તુલના કરવી? વળી તે દરબાર બોલ્યા, હે મહારાજ, આપ અહીં પધાર્યા, આપ અહીંયા નિવાસ કરીને રહો તો બધા લોકો શુદ્ધ થાય. અહીંયા કુમાર્ગી લોકો જ્યારે અપાર થયા ત્યારે તેમણે આ આખા દેશને ખુવાર કરી દીધો છે. મૂળી પંથકમાં પુષ્કળ પાપ થતું હતું, આગળ આવ્યું ને વાત, તેણે કરીને માણસો પશુ જેવા થઈ ગયા છે. કૂતરા, ભૂંડ તથા ગધેડાની જેમ ગુરુ અને શિષ્યો બધા એક સરખા ગુણવાળા છે. અને ભક્તિની ઓથે કુકર્મ કરે છે. માં, બહેન, દીકરી કે કુળ કુટુંબની કોઈ પણ નારીના સમાગમના બધા દોષોને એ કુમારગીઓએ ટાળી નાખ્યા છે. તેમાં પાપ માનતા જ નથી. જેમાં સંભોગની ભાવના ઉપજે તેને પતિ પત્ની કહેવાય આવું માને છે. આખી દુનિયામાં વિકૃતિ અત્યારે ફેલાઈ ગઈ છે, આખી દુનિયામાં. એક સમય હતો પાપ માટે લોકોને બળતરા થતી, ચિંતા થતી, આજે તો ચારે બાજુ આ થઈ રહ્યું છે. આપણે ભગવાનના ભક્ત છીએ માટે સાવધાન થઈએ. કોઈ માતા કે બહેનને ભોગવે છતાં તેને દેખીને જેને હરખ થાય અને તેના પર ક્રોધ ઈર્ષ્યા ન આવે તેવો હોય તે કુમાર્ગમાં મુખ્ય કહેવાય. તેવા પાપ કરનારાઓને પ્રભુની જેમ પૂજે છે, અને એવાની કુમાર્ગીઓમાં બળાઈ ચાલે છે. લો, આ ક્રિયામાં જે દોષ, આ ક્રિયામાં જે દ્રોહ રહિત થઈને બધા નિર્દોષ જુએ તેને ફરીવાર જન્મ લેવો પડતો નથી એવું કહે છે. ખાવા પીવામાં પણ તે કુમારગીઓની તેવી જ રીત છે. તેઓ ચાંડાળ પર્યંતના હાથનું ખાવામાં પીવામાં પણ કોઈ આડસ નથી રાખતા. વિપ્રથી લઈને ચાંડાળ પર્યંત બધા અંતર્ગત એક થઈને વિચરે છે. તે કુમારગીઓ જ અધર્મનું મૂળ દ્વાર છે. તેઓ અધર્મને ધર્માચરણનું રૂપ આપીને વર્તે છે. તેના જેવા અધર્મીઓ જે તેના જેવા અધર્મીઓ છે તે તેવા આચરણને પણ ધર્મ કહે છે. અને જે ખરા શુદ્ધ આચરણવાળા છે તેઓ તો તેની છાયા પણ લેતા નથી. માત્ર ધર્મ બોલવાથી ધર્મ આવી જતો નથી, તેનો પાક્કો હિસાબ ધર્મરાજા દેખશે. ભગવાનના ઘરમાં અંધેર નથી. તેઓ સવેળા વહેલાસર બધાની માફ સાફસૂફી કરી દેશે
અહીંયાની રીત જુદી છે અને ત્યાંની રીત જુદી છે. જે લોકો ધર્મ માર્ગનો લોપ કરે છે તે બધાને યમદૂતો ઘણા જોરથી મારે છે. દરબારને સમજાવવા માટે શ્રીહરિએ આટલી વાત કહી પછી પોતે પલંગ ઉપર પોઢી ગયા. સંતો ધ્યાનમાં નિમગ્ન થયા. જ્યારે અરુણોદય થયો ત્યારે સહુ મુનિજનો જાગૃત થયા. સ્વામિનારાયણ ધૂન કરવા લાગ્યા. તે સાંભળીને શ્રીહરિ ઉઠ્યા. સવારી બધી તૈયાર થઈ શ્રીહરિ અશ્વ ઉપર બેઠા છડીદાર છડી બોલતા હતા. મૂળીથી ચાલેલા શ્રીહરિ સાયલા ગામ આવ્યા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના ષષ્ઠ પૂર્વમાં શ્રીહરિએ મૂળીમાં વૈદિક ધર્મની વાત વિચારીને કહી એ નામે 34મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.